માતાને ખબર છે જગત જનની છું, જગત જનની છું હું. કોઈની એવું નહીં કે કોઈ એમ ના કે તું પેઢીની છું તો પેઢી વાળા હક કરશે પાતા. એટલે હું તો પેઢીની માતા નહીં, તો દુનિયાદારી જગત જનની માતા છું. બરાબર, કોઈ પેઢીની માતા નહીં, હું તો જગત જનનું જગત તો હારું કરવા આવી છું. પણ એટલું નવાઈ લાગશે કે નરસાણા ગામના જે દરેક દીકરા દીકરીઓ છે એ ધામ થયું છે ને એમને નવાઈ લાગશે. બાકી તો દુનિયાની માતા છે, જગતની માતા છે. બરાબર, હું કઈ કોઈની માતા નહીં, કાળી માતા કાળી માતા. બસ શીખાય કે દરેકનું ભલું કરવાનું તો જગતનું ભલું કરવાનું મને એટલું જ કીધું છું. મારા દીકરા એટલું જ મને કીધું છે, હા દીકરા કશો વાંધો નહીં, બસ દુનિયાનું જ ભલું કરવાનું છે આપણા. એટલે અમે નક્કી કરી લીધું છે દીકરાને મેં માતાએ કહ્યું. એટલે એને ક્યારેય નહીં કીધું, ક્યારેય મોનથી નહીં બોલ્યો કે પેઢીની માતા એવું કોઈ કીધું ના બોલે. એનું જુબાન ફરતી પેઢીની માતા કહેતો. એને એમને કીધું કે આખી દુનિયાની તો હા દીકરા દુનિયાની જ છું, જગતની છું, જગત જનની છું. હો એટલે પેઢીની નહીં પણ આખા જગતની, આખા વર્લ્ડની, આખા જગતની ડેન્જર ઝોન મહાકાળી છું, આખા દેશની માતા છું. એ તો છાપી લે બધી ટેન્શન આવે. બરાબર ને? અરે ના આવે તો પાછી ના આવે. અરે તારા બધા હિસાબદારીઓ દુનિયાદારી કહી દેજે, હવે તો હિસાબ આલવો પડશે. અરે આલવો પડશે, આલવો પડશે. ખોટા તો નહીં જવા તો ખોટા ખાવા નહીં જતા. બરાબર લાગી બરાબર ફેરી લાગશે ત્યાં તો. આ કરંટ જ બધા જતો રહેશે. આ કરંટ જો તો ફરે છે. હું કરંટ જતો રહ્યો. મારું નામ જ ડેન્જર ઝોન મહાકાળી છે, તો પછી ડેન્જર કોણ હોય કહો? આ થોપલા આગળ ઉભા તો ડેન્જર ઝોન એવું લખેલું આવે ને, કાઢવું નહીં ભાઈ. મેં કાઢ્યા તો તો રાખોલી વાત સાચી ને. એ કરંટ વાળી જ માતા છે એટલે તો કરંટ જાય છે બધી નેચરે. આ વાયરો બધું તરત જાય છે. મારું કોમ જ છે ને. ભલે રામ દરેક રામ રામ દરેક દીકરાની કરીને મારા સેવકોને રામ. જે રાતને દાડો મહેનત કરે છે, મા કરે છે, એમને મારા આશીર્વાદ. કે એમની માતાઓ પાસે સેવક મને બોલે પણ મારું તો તમારી માતા હોય તમને મળે મારા રામ રામ. તમારી માતા હોય તમને મળે અને તમારી પર કૃપા કરે. બરાબર ને?